ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः विश्वं दर्पणदृश्यमाननगरे तुल्यं निजान्तर्गतम् पश्यन्नात्मनि मायया बहिर्भूतं यथा निद्रया यः साक्षात् कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्वयम् तस्मै श्री गुरुमूर्तये नमः इदं श्रीदक्षिणामूर्तये वागीशायस्य वदने लक्ष्मीर्यस्य च वक्षसि यस्यास्तु हृदये संवित तं नृसिंहमहं भजे ॐ नमः परमहंसास्वादित चरणकमलचिन्मकरन्दाय भक्तजनमानसनिवासाय श्रीरामचन्द्राय विश्वसर्गविसर्गादि नवलक्षणलक्षितं श्रीकृष्णाख्यं परं धाम जगद्धाम नमामतम् सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रयविनाशाय श्रीकृष्णाय वयं नमः यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवोभिनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि संसारसागरे मग्नं दीनं मां करुणानिधे कर्ममोहगृहीताङ्गं मामुद्धर भवार्णवात् श्रीमद्भागवताख्योऽयं प्रत्यक्षः कृष्ण एव हि स्वीकृतोऽसि मया नाथ मुक्त्यर्थं भवसागरे मनोरथो मदीयोऽयं सफलः सर्वथा त्वया निर्विघ्नेनैव कर्तव्यः हं तव केशव शुकरूपप्रबोधज्ञ सर्वशास्त्रविशारद एतत्कथाप्रकाशेन मदज्ञानं विनाशय जन्माद्यस्य यतोऽन्वयादितरतः चार्थेष्वभिज्ञस्वरात् तेने ब्रह्मरुदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः तेजो वारिमृदा यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। उद्धव भगवान ने जे अनेक प्रश्नों कराया छे भगवान प्रश्न ना उत्तर आप रहा छे सौ पहला तो उद्धव पूछेलू
कि भगवान शम कौन कहवा शम कति विध प्रोक्त है शम कितना प्रकार नियमो वा अरिकर्षण अने हे अरिसूदन आ ये नियम है पर कितना प्रकार नो छे भगवान उत्तर आप्या के शम बार छे अरे नियम बार छे नियम पण बार छे को कशम को दम कृष्ण का दीक्षा धृति ही प्रभो भगवान शम कौने कहवाय दम कौने कहवाय तितिक्षा कौने कहवाय धृति धैर्य कौने कहवाय तो हम आग 204 पाना पर भगवान 36 श्लोक में उत्तर आपे छे शमो मन्निष्ठता बुद्धेर्दम इंद्रिय संयम तितिक्षा दुख सम्मर्शो जिह्वोपस्थ जयो धृति भगवान महाजन प्रसिद्ध क्योंकि महापुरुषों प्रसिद्ध आ शम दम वगैरह प्रसिद्ध एने करता विलक्षण व्याख्या आपी रहे हैं। तो भगवान कहते के शम तो के मन निष्ठता मुमुक्षो उपादेयान शमादीन हेयांश दुखादीन तो मुमुक्षे कई वस्तु सेवन करवा योग्य छे कई वस्तु त्याग करवा योग्य छे आ शमादम वगैरे मुमुक्षे सेवन करवा योग्य पण कहे छे दुख वगैरे त्याग करवा योग्य छे ए पण भगवान कहे छे शमः एटले शमादि भिरेव उद्धव ए पण प्रश्न कर्यो भगवान आ बधानी व्याख्या तो करो साथे साथे विपरीत छे शमनी व्याख्या करो अशमनी व्याख्या करो पूछता पूछी लीधो पर भगवान एने विपरीत व्याख्या करता नथी आ शम दम वगैरह नी व्याख्या करवा द्वारा ज विरुद्ध नी व्याख्या थई जाय माटे ए विरुद्ध नी व्याख्या भगवान करता नथी बुद्धेर्या मन निष्ठता सा शम अब तो शम एटले शांति शांति शब्द जे धातु में बन्यो छे शम धातु माथी एमां एमांथी आ शम शब्द पण बन्यो छे शम एटले शांति वेदांत में शम एटले मन नी शांति कहेवामां आव्युं मनस शम उच्चते तो आपणा मन ने बधी कामनाओथी राग थी मुक्त करूं एनुं नाम शम आम तो शम एटले मनो निग्रह मन पर प्रभुत्व प्राप्त करो इन्हें तत्वबोध में शम कहो विरज्य विषय व्रातात दोष दुष्टया मुहुर्मुहुः आ बदा विषय माथी विषय में दोष दृष्टि द्वारा वैराग्य प्राप्त करो ये तो मन अंतर्मुखता से पर विवेक छोड़ाने में कहो कि स्वलक्ष्य नियतावस्था मन सह शम उच्चते टूकमा अपना मन ने आ बदा विषय विरक्त करो मन अत्यारे स्वाभाविक प्रवृत्ति से बहिर्मुखता विषय में राग ने द्वेष ने कारण से तो दोष दृष्टिया आम जहां राग हो त्या दोष दृष्टि थी वारंवार दोष दृष्टि कर मन ए राग माथी आसक्ति मन मुक्त करो किसी वस्तु आसक्ति हो मन ने न चालतु हो तो जे वस्तु न चाले मन एनु चिंतन कराया करवा राग कहवा द्वेष एने विरुद्ध छे कशी वस्तु साखी न सकूं तो एनु मन चिंतन कराया करे आम राग ने द्वेष छे आपणे मन ने बहार खेंची जनारा परिबळ छे एटले मन ने राग ने द्वेष थी मुक्त करवाथी मन शांत बने तो मन अशांत करनारा परिबळ छे राग ने द्वेष काम क्रोध लोभ बुध में आ गए तो राग द्वेष बुध आ गए आ काम हे लोभ हे राग में आ जाए क्रोध वगैरह वस्तु द्वेष में आ जाए पर बधा नो छेवटे भगवान सरल राग द्वेष में कर्या
તો મને એટલે એ પ્રકારે વેદાંત શાસ્ત્રમાં આ શમ કહેવા પણ વિવેકજીનું કહ્યું સ્વલક્ષ્ય નિયતા અવસ્થા, સ્વલક્ષ્યમાં લક્ષ્ય શું છે? પરમ બ્રહ્મ, એમાં નિયત અવસ્થા બહુ મોટી વ્યાખ્યા કરી નાખી. પોતાના મનની અવસ્થા, સ્થિતિ, નિષ્ઠા, એનું નામ શમ કહી દીધું. પછી આગળ કઈ રહ્યું જ નહીં ખરેખર તો. પણ અહીં પણ એવું જ કઈ કહેવામાં આવે છે, એટલે કહે છે કે બુદ્ધેયા મન નિષ્ઠતા, ભગવાન કે બુદ્ધિની જે મારામાં નિષ્ઠા છે એને શમ કહેવાય. એટલે ભગવાન ઈચ્છે છે કે મન જે છે ભગવાન સાથે જોડાવવું જોઈએ, માત્ર શાંતિ નહીં, ન તો શાંતિ માત્ર. આમ શમનો અર્થ શાંતિ થાય. પણ અહીંયા ભગવાન કહે છે માત્ર શાંતિ નહીં, એટલે કે ધારો કે આપણે આસન પ્રાણાયામ દ્વારા મનને શાંત કરીએ કે મનને વૃત્તિ રહિત કરીએ વગેરે, એ પણ સરસ વસ્તુ છે. છતાં પણ માત્ર એને અહીં શમ નથી કહેવામાં આવ્યો. ભગવાન કહે છે કે મન મારામાં નિષ્ઠ હોવું જોઈએ, માત્ર વૃત્તિ વગરનો હોય કે શાંત એવું નહીં, પરંતુ મારામાં નિષ્ઠ હોવું જોઈએ. એટલે કે મનને ભગવાન સાથે જોડવું, એનું નામ છે મનને ભગવાનમાં નિષ્ઠ બનાવવું. અંતર્મુખ મનને ભગવાન નિષ્ઠ બનાવવું, એનું નામ શમ કહેવામાં આવ્યું. પછી કહે છે કે દમઃ ઇન્દ્રિય સંયમઃ. તો દમઃ, આમ દમઃ એટલે દંડ, કશી વસ્તુને નિયંત્રણમાં લાવવું. આમ તો આ દમન કરવું એ કહે છે કે ભાઈ ચોરાદી દમન માત્ર. ચોર બોર આવે પકડે, ધારો કે ઘરમાં ચોર આવ્યો હોય અને પકડીને કાબુમાં લીધો, એને દમ કહેવાય સામાન્ય રીતે. દમન કર તો કે નહીં નહીં, કહે છે કે ભાઈ ઇન્દ્રિયાણા ઇન્દ્રિય સંયમ, ઇન્દ્રિયાણામ સંયમ વશીકૃત્ય વિષેભ્ય નિવર્તનમ. આપ દમન એવી વ્યાખ્યા કરે છે, દમઃ તો કે ઇન્દ્રિય નિગ્રહ, બાહ્યેન્દ્રિય નિગ્રહ, અજ્ઞાનેન્દ્રિયો કર્મેન્દ્રિયો નિગ્રહ કરવો, એનું નામ દમ આપણે કહીએ છીએ. એવું જ કઈ વર્ષે કોઈ અંતઃકરણસ્થ્ય સ્વનિષ્ઠત્વ શમ, અંતઃકરણની પરમાત્મા નિષ્ઠાને શમ કહેવામાં આવ્યો. તો હવે દમ કોને કહે? અંતઃકરણ અધીનાનામ ઇન્દ્રિયાદીનામ ચ સ્વસ્વ સંબંધેને યમાધિકમ્યેને. તો કે આ ઇન્દ્રિયો પણ છેવટે ભગવાનમાં નિવૃત્ત થાય. માત્ર ઇન્દ્રિય પર નિગ્રહને દમ ના કહેવાય, પરંતુ જેવી રીતે મનની ભગવાનમાં નિષ્ઠાને શમ કહેવામાં આવ્યો, તેમ ઇન્દ્રિયની પણ સ્વસ્વ સંબંધે નહીવ, ભગવાન સાથેના સંબંધને દમ કહેવામાં આવ્યો. આ ભક્તિનો વિષય છે ને, એને કારણે માત્ર શુષ્ક ઇન્દ્રિય નિગ્રહ નહીં, પરંતુ એ ઇન્દ્રિયો જે છે એ ભગવાન નિષ્ઠ હોય. મન નિષ્ઠ બુદ્ધિ વિના કેવલ આ શાંતિ વિગીતા એવ. ભગવાન કે જયારે બુદ્ધિ મારા નિષ્ઠ હોય, માત્ર શાંત હોય, એ તો કઈ શમના કહેવાય. કે જે સ્વ ઇન્દ્રિય દમનમ વિના સ્વશિષ્યાદિ દમનમ હાસ્યાસ્પદમ એવા, ટૂંકમાં દમન એટલે ઘણી વાર લોકો દમન કરતા હોય છે. સ્વશિષ્ય દમનમ ટૂંકમાં બરોબર એટલે પેલું ચૌરાદિ દમન, કોઈ પણ બીજાને આમ કાબુમાં રાખવો બરોબર, એનું નિયંત્રણ કરવું, એને પણ લૌકિકમાં દમ કહેવાય દમન. પણ એ કહે નહીં નહીં, કહે છે કે ભાઈ સ્વ ઇન્દ્રિય દમનમ વિના, પોતાની ઇન્દ્રિય પર પોતે કાબુ ના મેળવ્યો હોય અને પછી બીજાનું દમન કરવું, એને દમન ના કહેવાય. ટૂંકમાં પોતાની ઇન્દ્રિય પર કાબુ મેળવવાનું નામ દમન છે, એ આપણી સામાન્ય એની વ્યાખ્યા છે. એ પણ એટલે ટૂંકમાં ઇન્દ્રિયોની પણ સ્વાભાવિક પ્રવૃત્તિ હોય, ઇન્દ્રિયોમાં પણ વિષયના ભોગના આવેગો રહેલા હોય છે. એટલે મેં કહ્યું ને કે ભાઈ આપણી રસના ઇન્દ્રિયમાં સારા સ્વાદિષ્ટ વસ્તુ ખાવાનો સ્વાભાવિક આવેગ હોય, એમ દરેક ઇન્દ્રિયને પોતાનો પ્રિય વિષય ભોગવવાનો સ્વાભાવિક આવેગ. કારણ કે આપણે આ પ્રકારે ઇન્દ્રિયોની ઈચ્છાને સંતોષી અત્યાર સુધી લાલનમ, મન પણ જે માગે એ આપણે આપ્યું છે, ઇન્દ્રિયો જે માગે તે આપ્યું છે, તેથી
પોતાને ગમતી વસ્તુઓ જે છે એને ભોગવવાની આવેગો અંદર સ્વાભાવિક થઈ ગયા છે. હવે આપણે અત્યારે એમ માનતા હતા કે ભાઈ એનું નામ જ સુખ, હવે ખબર પડે કે સુખ એ નથી ભાઈ, પણ સુખ તો છે આ મન ઇન્દ્રિયો અંતર્મુખ મન એ સુખ છે. હવે પેલા મન આપણને કઈ સાથ ના આપે, ઇન્દ્રિયો એટલા માટે દબાણની જરૂર પડે, તો ઇન્દ્રિયોને પણ આવેગ, ઇન્દ્રિયમાં આવેગ હોય પરંતુ ઇન્દ્રિયને પોતાનો આવેગ પૂરો ના કરવા દેવો, અને તેથી કાયદો હાથમાં લેવો. અને કહ્યું કે નહીં નહીં, એટલે કહ્યું ને અહીંયા આગળ કહ્યું આપણે બાઉન્ડરીઝ, ટૂંકમાં આજે એક પ્રકારનું પ્રલોભન છે ને, ઇન્દ્રિયમાં પોતાના વિષયને ભગવાનનું એક આકર્ષણ હોય, અને તેથી બાઉન્ડરી, દરેક ઇન્દ્રિયના દરેક વિષયના સંપર્કમાં એક મર્યાદા કે ભાઈ આથી વધારે નહીં, એમ કરતા કરતા સંપૂર્ણ રીતે ઇન્દ્રિયોને પોતાના વિષયના આવેગોથી મુક્ત કરી દેવી એનું નામ દમ છે. તિતિક્ષા દુઃખ સંમર્ષ, દુઃખ સંમર્ષ, દુઃખ સહનમ તિતિક્ષા, એ આપણે જાણીએ, સહનમ સર દુઃખાનામ અપ્રતિકાર પૂર્વકમ ચિંતા વિલાપરહિતમ સા તિતિક્ષા નિગંધ્યતે, વ્યાખ્યા વિવેક ચૂડામણીમાં કરવામાં આવી. ઘણી ઘણી વ્યાખ્યાઓ સરસ કરવામાં આવે છે. સહનમ સર્વ દુઃખાનામ, બધા પ્રકારના દુઃખને સહન કરી લેવા, અપ્રતિકાર પૂર્વકમ, કોઈ આપણને દુઃખ પહોંચાડતું હોય, કશી વસ્તુ દુઃખ પહોંચાડતી હોય કે પછી કોઈ સંજોગ દુઃખ પહોંચાડતા હોય તો પણ કોઈ પ્રતિકાર ન કરવો. આમ દુઃખને ઠેલવું, દુઃખને રોકવું એ કશું કર્યા વગર, એટલે એ અપ્રતિકાર પૂર્વકમ, કોઈ પ્રતિકાર ન કરવો. બહુ બધી બહુ અઘરી વસ્તુ છે, પણ આ તો આવી વ્યાખ્યા કરાવી. સહનમ સર્વદુઃખાનામ અપ્રતિકાર પૂર્વક, એનું કારણ શું છે? છેવટે આ બધા પ્રકારના મૂલ્યોનું પ્રયોજન એ છે કે આપણું મન બીજા બધા પ્રકારના વિક્ષેપમાંથી મુક્ત રહીને ભગવાનમાં નિષ્ઠ બને કે આત્મામાં નિષ્ઠ બને. હવે દુઃખ આવે ને પ્રતિકાર કરી તો પછી આત્મચિંતન ના થાય ને, જરાક મચ્છર આવે, જરાક પીલું આવે, જરાક ગરમી, જરાક ઠંડી, જરાક માન, જરાક અપમાન, એવું થયા જ કરે, નાનું નાનું થયા કરે. અને તે દરેક વખતે પ્રતિકાર કર કરીએ તો આપણે આ દુઃખનો પ્રતિકાર કરવામાં, એને ઠેલવામાં, એની સામે પ્રત્યાઘાતની અંદર આપણો બધો સમય શક્તિ પૂરા થઈ જાય. એટલે કહીએ ચાલો જે થાય તે ખરું, આવવા દો, દુઃખ આવે તો આવવા દો. આવું તો આપણી મર્યાદામાં રહીને કરવાનું, તો દુઃખ સહન કરીને મર્યાદા આપણી હોય છે, પણ ધીમે ધીમે દુઃખ સહન કરવાની પણ મર્યાદા વધારતા જઈએ જેથી પ્રતિકાર કરવાની જરૂર ઓછી ન ઓછી થાય. ચિંતા વિલાપ રહીતમ, તો ચિંતા ભવિષ્યમાં શું થશે, ચિંતા એ તો કઈ ભવિષ્ય ભગવાનને સોંપવું. વિલાપ ભૂતકાળમાં થઈ ગયું, એનો વિલાપ છોડો. ભૂતકાળમાં જે દુઃખ, અરે રે મારે કેટલું સહન કરવું પડ્યું, વિલાપ છોડો. ભવિષ્યમાં શું થશે, ચિંતા છોડો. વર્તમાનમાં જેવું દુઃખ પ્રતિકાર, તો વર્તમાનમાં પ્રતિકાર કરીએ. જરાક ગરમી પડી પંખો, જરાક ઠંડી પડી વગેરે, પ્રતિકાર એ છોડો. તો ભૂતકાળમાં જે દુઃખ સહન કરવું પડ્યું એનો વિલાપ છોડી દો. ભવિષ્યમાં દુઃખની સંભાવના જેની ચિંતા છોડી દો. વર્તમાનમાં દુઃખ આવી રહ્યું છે એનો પ્રતિકાર છોડી દો. તો આનું નામ છે દુઃખને સહન કર્યું. બાકી બહારથી દુઃખને સહન કરીએ, બહાર કશું ન બોલીએ, પણ અંદરથી અનેક પ્રકારનો વિલાપ કરતા હોઈએ, અનેક પ્રકારનો રોષ અને ક્રોધ કરતા હોઈએ, પ્રતિકાર કરતા હોઈએ, જાત જાતના બધી યોજનાઓ કરતા હોઈએ કે ક્યારે હું લાગ જોઉં ને ક્યારે બરો બદલો વાળો વગેરે, તો એને આપણે તિતિક્ષા ના કહેવાય. હિન્દુસ્તાનમાં લોકો બધું દુઃખ સહન કરી રહ્યા છે, પણ આ પ્રકારે વિચારાઓ ઘરની અંદર પણ ઘણા લોકોએ બધું સહન કરવું પડતું હોય, પણ અંદરથી બહુ દુઃખના ડંખ રહી જતા હોય. એટલે આપણને દુઃખ પડે ત્યારે આપણામાં ઘણી વાર પેલો ઘવાયાનો ડંખ રહી જાય. તિતિક્ષા ના કહેવાય. તિતિક્ષા કોને કહેવાય? મનમાં કોઈ પ્રકારનો ડંખ ના રહે. ડંખ રહે તો ભવિષ્યમાં વળી પાછું કોઈ ને કોઈ પ્રકારના કર્મ પરિણામે એવું બને
कि मारा मन में आ बधुं मैं रोष भरी राख्यो होय तो एक प्रसंग आना में एकदम कई बोलाई जाए कि सही जाए तो एटले तिरीक्षा है एटले के मन में कोई प्रकार डंख ना रहे। कोई दुख आप डंख पड़े हो तेरे प्रयत्न पूर्वक ए डंख ने दूर करो। कोई दुख आप क्षमा थी वगैरह थी करुणा आ बदा थी कोई के अपने दुख आप तो डंख मन में दूर राखो नहीं। हिसाब पती गो जो दुख आए ने हिसाब पतावी नाखो त्यार त्यार मन में बहार नहीं अंदर हवे रीते प्रतिपक्ष भावना थी जेथी आप मन में कोई प्रकार नो प्रत्याघात के डंख ना रहे अगत्य ने वस्तु। तो तितिक्षा न भारा देहे सहन मात्रम मात्र भार वगैरह सहन करवो ठीक मां आपणे गमे तो बोझ होय ने गमे तो बोझ सहन करावा दुख पड़तो होय बधुं सहन करी लईए एने ज मात्र तितिक्षा थी कहेवामां आवती। परंतु जे कई स्वेच्छ एटले दुख सहनम पछी कहे छे के जाणी जोईने दुख ने निमंत्रण आपवानी जरूर नथी। तो घणी वार आपणे जाणी जोईने दुख ने निमंत्रण आपीए એટલે એવું જાણી જોઈએ ઉપવાસો કરે લાંબા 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 વગેરે વગેરે એમ કરીને પીડા પહોંચાડવાની જરૂર ના છે। એટલે કહે છે કે ભાઈ સ્વેચ્છ હા તમે એક પ્રકારનો આત્મ સંયમ કેળવા માટે કરો બરોબર છે પણ ઘણી વાર તો આમ ખાસ કરીને ઉપવાસો લાંબા લાંબા કરવામાં આવે એમાં બહુ પીડા થતી હોય છે બધી તો કે આ ભક્તિશાસ્ત્રમાં એને સ્થિતિક્ષાથી કહેવામાં આવે એટલે કહે છે સ્વેચ્છ દુઃખ સાનંદુ કમ્ફર્ટેબલી બધું ધર્મ કરવા ટેવાયેલા છે એટલે તો ચાલો એટલે વાત થઈ તિતિક્ષા ટૂંકમાં દુઃખ ને સહન કરવાની આપણી શક્તિ ધીમે ધીમે કેળવવી જોઈએ માત્ર શરીરના સ્તરે જ નહીં પરંતુ મનના સ્તરે। આજે કહેવામાં પ્રતિકાર ન કરવો વિલાપ ન કરવો ચિંતા ન કરવી મનના સ્તરે છે એટલે તિતિક્ષા એ મનનો ગુણ છે એટલે શરીરની મર્યાદાઓ છે એનો આદર કરવો જોઈએ કે શરીર કેટલું દુઃખ સહન કરી શકે એમ છે એમાં થોડું થોડું વધારતા જુદી વાત છે પણ ટૂંકમાં સામે ચાલીને આપણા શરીરને જાત જાતને પીડાઓ આપવી એની જરૂર નથી કારણ કે છેવટે તિતિક્ષા એ મનનો ગુણ છે એટલે આપણું મન શાંત રહે દુઃખ હોય ત્યારે પણ આ મનની શાંતિ કે અંતર્મુખતા મહત્વની છે। તિતિક્ષા દુઃખ સંમર્શ જીખવોપસ્થ જયો ધૃતિ ધૃતિ એટલે ધૈર્ય તો સામાન્ય રીતે ધૈર્ય કોને કહેવાય ગમે તેટલું દુઃખ આવે તો પણ આપણે કોઈ ઉદ્વેગ મનમાં ના જાણે એ પણ ધૈર્ય કહેવામાં આવે છે પકડી રાખવું બરોબર ટૂંકમાં અથવા આપણી જાતને આપણે બરોબર આમ પકડી રાખીએ એને ધૈર્ય કહેવામાં આવે છે। એટલે કે પહાડ ચડતા હોઈએ ને આપણું હવે ઇન્દ્રિયો સાથ નથી આપતી શરીર સાથ નથી આપતો તો પણ ગમે તેમ કરીને ઉત્સાહ જન્માવીને આપણે આપણું કાર્ય ચાલુ રાખવું અને ધૃતિ કે ધૈર્ય કહેવામાં આવે છે બરોબર છે પણ અહીંયા વિશેષ કરીને ધૈર્ય કોને કહેવામાં આવ્યું જીખવો પસ્થયો ધારણ વેગ ધારણમ આ જીખવાનું ઉપસ્થળ જનનેન્દ્રિય ટૂંકમાં રસનેન્દ્રિય અને જનનેન્દ્રિય આ બંને આવેગ છે એ આવેગને ધારણ કરવા એને અહીંયા આગળ ધૃતિ કહેવામાં આવે। તો આ પ્રકારે પછી આગળ વ્યાખ્યા કરે છે દંડન્યાસ પરમ દાનમ કામ ત્યાગસ્તપસ્મૃતમ સ્વભાવ વિજય શૌર્યમ સત્યમ ચ સમદર્શનમ દંડન્યાસ પરમ દાનમ આ દંડનો ત્યાગ કરવો દંડ કોને કહે ભૂત દ્રોહ દંડ
કોઈ પ્રત્યે દ્રોહ કરવો, કોઈને પ્રત્યે દ્રોહ એટલે ટૂંકમાં કોઈને સજા કરવા માટેની આપણા વૃત્તિ જન્મે દ્રોહ. અને ગુનો કર્યો છે એને સજા થવી જોઈએ, આ નામ છે દ્રોહ. તો દંડન્યાસ આ પ્રકારના દ્રોહની વૃત્તિ છે એનો ત્યાગ કરવો, એને અહીંયા દાન કહેવામાં આવે. બોલો, મોટા મોટું દાન કહ્યું, દાનની વિલક્ષણ વ્યાખ્યા કરવામાં આવી. દંડો ભૂત દ્રોહ અને તસ્ય ન્યાસ ત્યાગ એવો પરમ દાન. બસ મનમાં કોઈને સજા કરવાની વૃત્તિ જન્મે, કોઈ ગુનો કર્યો છે. આ તો બધી જાણીતી કથાઓ છે ને, કે ભાઈ એક વાર જીસસ ક્રાઇસ્ટના કિસ્સામાં જાણીતું છે, ક્યાંકથી પસાર થતા હશે, એક મેદાનમાં એમણે લોકોને ટોળે વળેલા જોયા, પૂછ્યું કે શું ચાલી રહ્યું છે, તો કે એક માણસ જે છે એને લોકોએ અડધો ખાડામાં પૂર્યો હતો અને બહારથી પથ્થરો મારી રહ્યા હતા. શું થયું? તો કે ન્યાય કરવામાં આવ્યો, નિશ્ચય કરવામાં આવ્યો છે કે આ ચોર છે, અને એનો દંડ શું છે? તો કે આ ચોરને એનું દેહાંત કરો, દેહાંત દંડ આપવો એવું નક્કી કરવામાં આવ્યું છે. કે દેહાંત આપો, બધા લોકો એક એક પથ્થર મારે. આ બધી ક્રૂર રીતો પણ હતી દુનિયાની અંદર. એટલે જીસસ ક્રાઇસ્ટ કે વાત તો બરોબર છે, એક કામ કરો તમે, અત્યાર સુધી જેણે જરા પણ ચોરી ન કરી હોય એ પહેલો પથ્થર મારે, જેણે કોઈ પ્રકારની ચોરી ન કરી હોય એ પહેલો પથ્થર મારે. બધા લોકો શાંત થઈ ગયા, દરેક કશી ને કશી ચોરી ક્યાંક તો કરી જ હોય. અને દીદી, એવો કોઈ પણ મળ્યો નહીં જેને ચોરી ના કરી હોય. તો કહે ટૂંકમાં આ ચોરને દંડ કરવાનો આપણને શું અધિકાર છે? આપણે જયારે એ દોષમાંથી મુક્ત નથી ત્યારે, ટૂંકમાં એવું કોઈ પણ નથી દુનિયામાં જેમાં કોઈનો કોઈ દોષ ન હોય, આપણે એનાથી મુક્ત નથી. માટે કોઈકમાં કશોક દોષ છે, માટે દંડને પાત્ર છે, માટે હું દંડ કરું. આ પ્રકારની વૃત્તિને દ્રોહ કહેવામાં આવે છે. તો કે છે કે એટલે કહેવામાં આવ્યું કે દંડન્યાસ પરમ દાનમ. તો આપણું મહાન દાન કેનું કેનું કહેવાય? આપણા મનમાં દ્રોહ ન જન્મે, દ્રોહનો ત્યાગ કરવો, કોઈ વ્યક્તિ પ્રત્યે દ્વેષનો, દ્રોહનો, વૈરભાવનો, આ વસ્તુનો ત્યાગ કરે. આ દ્રોહમાંથી હિંસા જન્મે, મનમાં દ્રોહ જન્મે, એમાંથી હિંસાનું કર્મ જન્મે. તેથી કર્મ સદા પહેલા દ્રોહ, મનમાં દ્રોહનો ત્યાગ કરવો, આ આપણે કોઈને મહાન દાન કર્યું. એ દ્રોહ આ ત્યાગ પણ પ્રતિપક્ષ ભાવનાથી થાય. મનમાં દ્રોહ જન્મે તો ખરો, કોઈ કે કશું ગુનો કર્યો હોય એટલે આપણી પાસે બહુ સત્યવાદી ખરા ને પાછા. ઘણા લોકોનું આ છે કે હું તો જૂઠું ચલાવી જ ના લો, અન્યાય ચલાવી જ ના લો, વગેરે વગેરે હોય છે. હું અન્યાય ના ચલાવેલો, બસ હું જૂઠું ના ચલાવેલો. અરે તું કે દુનિયાનો અહીંયા આગળ કે ન્યાયાધીશ થઈ ગયો, તું ક્યાં જગ્યાએ ન્યાય કરો? અન્યાય ના એટલે ક્યાં જગ્યાએ જઈશ તું? અંતે અન્યાય ના ચલાવેલો પણ હું ન્યાયાધીશ બનું અને હું જ એને સજા કરું. આવી બધી જાતની જવાબદારી આપણે લેવાની જોઈએ. ગાંધીજીએ અન્યાય ના ચલાવ્યો, પોતાની જાત પર દુઃખ લીધો. એવું નહીં કે બીજાને કોઈ આ બ્રિટિશો અન્યાય કર્યો છે ના ચલાવી લઈએ. એટલે સ્વાતંત્ર્ય ચળવળની અંદર પણ કેટલાક સ્વાતંત્ર્ય વિરોધ એમને ન્યાય એમને સજા કરવી જોઈએ. બ્રિટિશરોને કેવી રીતે બોમ્બ ફોડવાનું શું કરવું એમ કરીને અન્યાય કર્યો એનો બદલો લેવો. સમજાય? એવી વૃત્તિ છે. અન્યાયથી આપણે એવી જાતનો ત્યાગા જન્મે એના નથી. તો કે નહીં નહીં ગાંધીજી કે નહીં નહીં, આપણે અન્યાયનો વિરોધ કરવાનો છે, પરંતુ અન્યાય કરનારનો વિરોધ નથી કરવાનો. એવું બધું ટૂંકમાં માણસ તો જાત સારી છે. એ માણસે કેટલી બધી અંદર શ્રદ્ધા કે માણસ જાત તો સારી જ છે. માણસ માત્ર સારો છે, માત્ર એનું જે કર્મ છે કર્મનો વિરોધ કરવાનો, તે પણ એને સજા કરે નહીં. સત્યાગ્રહ એવો કર્યો કે ભાઈ આપણે દુઃખ સહન કરીને એ અન્યાયનો વિરોધ કરવો. ટૂંકમાં એ માણસમાં પરિવર્તન લાવી દઉં, એના અન્યાયને કારણે મને દુઃખી થતો જોઈએ ને એનું હૃદય દ્રવી જશે અને તેથી એ અન્યાયથી મુક્ત થશે. આ તો બહુ મોટી વાતો કરી છે. કોનો ઉપદેશ છે? બુદ્ધ ભગવાનનો હોય, જીસસ ક્રાઇસ્ટ વગેરેનો ઉપદેશ છે આ પ્રકારનો.
कि सामने व्यक्ति में परिवर्तन लाओ। कृष्ण भगवान तो कहे भाई तू तार दसवां युद्ध स्वभाव करो, हाँ आई कह के नहीं नहीं ये द्रोह करना से इनो द्रोह नहीं करवानो, परंतु इनो परिवर्तन आनो। इनो परिवर्तन के बतावे तो के आपने दुख सहन करीने इनी करुणा जाकर दरेक में छे अवस्थो टूंकमां आ प्रकारनो विश्वास छे के मनुष्य मात्र में अंतर में करुणा छे ज। अने आपणा स्वामी पण कहे छे કે ભાઈ એમ પછી કોઈને દુઃખી થતા જોઈને આપણા હૃદયમાં કરુણા જન્મવાની, એ કરુણા તો સ્વાભાવિક ગુણ છે, એટલે આપણને એના એને કેટલા અન્યાય માટે આપણને દુઃખી થતા જોઈએ એટલે માણસ થાય કે જો મારે કારણે આ દુઃખ સહન કરેલો છે, એનામાં પેલી એમ પછી એટલે કરુણા જન્મે ના રીતે એના હૃદયમાં પરિવર્તન આવે। બહુ મોટો પ્રોજેક્ટ એમના હાથમાં લીધો તો એમને શું ખબર બિચારા કે આ તો દુષ્ટ લોકો છે, રાક્ષસો, એમાં કશું પરિવર્તન ના આવે। બ્રિટિશરમાં કોઈ પરિવર્તન ના આવે, આટલું બધું કર્યું પણ કોઈ પરિવર્તન આવ્યું નહીં, પણ એને કારણે દુનિયામાં કરુણા જન્મી અને પેલા લોકોએ એ લોકોને બાધ્ય કર્યા કે તમે લોકો અમને આપી દો, તો એ પેલો ચર્ચિલ તો મહાન રાક્ષસ કહે છે કે મારું મરદા પર ચાલીને જશે તો હું તો એમને, એટલે કોઈ જાતની જ એમનામાં કરુણાનું નામ નિશાન નહીં, જ્યાં કોઈ દયા કરુણા કશું જ નહીં, એટલા બધા દુષ્ટ પણ રાક્ષસો તાને જ કહેવાય, બીજા કોને કહેવાય? પેલો રાવણ થયો હશે થયો હશે, પણ તો મહાન રાક્ષસ, પણ છેવટે જે કોને ખરો હોય ટૂંકમાં એ માણસે એ લોકોને બીજું વિશ્વયુદ્ધ જીતાડી અને એ માણસ બીજી ચૂંટણીમાં હારી ગયો, વિચાર કરો। આપણે હોય તો કઈ કહેવું એને કર્મ કેવું ફળ મળ્યું વગેરે વગેરે જે હોય ખરો, અને છેવટે એવા લોકો આવ્યા જે કંઈક સહાનુભૂતિ ધરાવનારા હતા, એટલે એક એવો વર્ગ ઉભો થયો દુનિયાની અંદર આ પ્રકારની લડતને કારણે, એક એવો વર્ગ ઉભો થયો જે આ હિન્દુસ્તાનનું જે ધ્યેય છે એને માટે સહાનુભૂતિ ધરાવનારા હતા। આ લોકો તો ના જ ધરાવ કે એમનો આ તો બિઝનેસ પ્રોપોઝિશન છે ને, ગાંધીજીએ કહ્યું કે કોઈ તમને દાન કરવાનું સ્વાતંત્ર્ય દાન કરવાનું નથી, અને બ્રિટિશો નહીં જ, કારણ કે એમને માટે તો આ મોડું કમર્શિયલ, એમને માટે અબજો રૂપિયા કમાવાનું, આ તો એ હિન્દુસ્તાનને તમે જેટલું શોષણ કરો એટલા પૈસા મળવાના છે, એ શું કામ છોડે નહીં છોડે, એટલે એમને માનજો કે તમને એ લોકો ભેટ આપવાના છે, તમારે લેવી પડશે, એ તો તૈયાર ના થાય, પણ બીજા લોકોએ જોયું કે શું કરો છો તમે લોકો એમ કરીને, જેવું પેલો સ્મર્ટ કરીને હતો ને દક્ષિણ આફ્રિકામાં, આવો જ હતો દુષ્ટ, વચન આપે ને ફરી ગયો, વચન આપે ને ફરી ગયો, ગાંધીજી કે ભલે ને ફરી જાય, બીજી વાર કે તું ના સાંભળી તો કે નહીં નહીં ભલે વચન આપીને ફરી ગયો તો પણ આપણે તો આપણું કામ કરવાનું, આપણે ફરી ગયો વચન આપે છે ને વિશ્વાસ મૂકવાનો, દુશ્મન પર પણ વિશ્વાસ મૂકવો એમ કરીને એની દુશ્મનાવટ મુક્ત કરો। આવું કોઈ માણસે કરેલું છે? આ તો ખાલી સાંભળેલું જ છે, બધા ઉપદેશો જીસસ ક્રાઇસ્ટ ઉપદેશ આમ સાંભળેલા જ છે, કોઈ કર્યા હોય એવું કઈ ધ્યાનમાં આપણામાં છે? આવું નાની નાની વસ્તુમાં કરે ઘર બહાર, પણ આટલા મોટા પાયા પર કરવું, એ સિદ્ધાંતો, કે આ સિદ્ધાંત છે, આપણું જીવન જે છે એ આપણા આ સૃષ્ટિના સિદ્ધાંતને અનુરૂપ હોય તો બરોબર જ થાય, આ સિદ્ધાંત છે। એક વાર વચન ભંગ થયો, બીજી વાર વચન ભંગ થયો, ત્રીજી વાર વચન ભંગ થયો, આખી દુનિયા પછી એને એ તો ના તૈયાર થયો, પણ દુનિયા એના પર દબાણ લાવીને એની પાસે બદલાવી, ઇંગ્લેન્ડ વાળા બંધ કરતો આ રીતે, હવે એ તો એટલે એ માણસો તો દુષ્ટના દુષ્ટ જ રહ્યા, પરંતુ એમણે એમના કર્મને કારણે એવી સહાનુભૂતિ જન્મી જેમની દ્વારા એ લોકોને આ પ્રકારે કરવાની ફરજ પાડવામાં આવી। ચલો જે હોય તો પણ એટલે આ દંડ ન્યાય, એટલે કોને કહેવાય દંડ, પરમદાનમ, આ દ્રોહનો ત્યાગ કરવો એ મહાન દાન છે, કોને, જે દ્રોહી છે એના પ્રત્યેના દ્રોહનો ત્યાગ કરવો એ મહાન દાન છે। વિચિત્ર ભાઈ વિલક્ષણ ભાગ આખ્યા છે, રૂમમાં કોઈ આવું સાંભળ્યું નથી, પરમદાન આવું દાન, પણ હવે અભી ભગવાન વ્યાખ્યા કરે છે અહીંયા આગળ, ન તો ધનાર્પણ માત્રમ, માત્ર ધન વગેરે અર્પણ કરવું એ જ દાન નથી, આનું નામ દાન છે। કામ ત્યાગ તપસ્વૃતમ,
तप कौन है गया भगवान, तो कैसे काम त्याग तपस्मृतम, काम त्याग भोग अनपेक्षा एव तप। हम तो तपस्या कौन है तो भाई कृच्छ्रादि, हम कृच्छ चांद्रायण वगैरह व्रत करवा आप शास्त्र में तपस्या कहवा। चांद्रायण तो बहुत मोटू व्रत कहवा, पहले तो एक कोड़ियो पी बीजो कोड़ियो त्रीजो कोड़ियो एम 15-14 कितु महान तप 14-13-12 एम करता करता आ चांद्रायण तो महान तपस्या कहवा। हिसाब नहीं आ जैन शास्त्र में चांद्रायण को हिसाब नहीं, ये तो 30 दिवस खसूद नहीं कोड़ियो ना रहे। आप तो आप एक कोड़ियो बे करता करता ऊँचू करता करता एम करता करता बे प्रकार चांद्रायण थे, एक में 15-1 करता 15 थे तो बीजा में 1-15 कर बे प्रकार चांद्रायण कहवा। कृच्छ चांद्रायण वगैरह ये बधाई कि तपस्या आपको जाता नहीं हो मानु त्या सुधी। जो कि आप तपस्या ना घना बदा दृष्टांत सांभिए, जेम के अपर्णा पार्वती ये तपस्या करे तो क्या सुधी तपस्या करे, पर्ण छेवटे खाली पांदड़ू ए छोड़ी दीद, ध्रुवे तो श्वास लेवा छोड़ी दीद, टूंकवा त्या सुधी हमें एम वर्णन तो आयु एट्ले तपस्या ना अभाव वर्णन बता अपने जवाब मिले आखो दृश्या करे। ध्रुव ने अभी तपस्या ने कारण त्रय लोग संतप्त थी गया, तपस्या संताप जन्म्य, देवता बदा संतप्त थी गया। भगवान के आने तब बंद आने बंद करो नहीं तो आखी दुनिया बढ़ी जैसे भगवान आया पे तब एट खरेखर संताप, पण ए प्रकार अंदर एवं संताप जन्मवो एनु नाम तपस्या छे ज्वलन जन्मवो। पण अहीं कहे छे काम त्याग तपस्मरण, आम तपश्चर्या एटले देह ने इंद्रियनु शोषण करव, स्वेच्छाए आपणा देह ने इंद्रियनु शोषण करव एने तपश्चर्या कहेवामां आवी छे। अथवा तो मनुस्मृति में कह्युं के चित्तस्य एकाग्रता, आ चित्तने एकाग्रता ने परम तपश्चर्या कहेवामां आवी, अने अहींथी पण जुदी व्याख्या करवामां आवी काम त्याग। काम नो त्याग एटले शुं, भोग अनपेक्षा एव तप। टूक में कोई विषय इंद्रिय से संपर्क थाय एटले आपणा में रहेली वासनाओं ने कारण भोगनी इच्छा जन्मे, तो भोगनी जे इच्छा जन्मी होय एनो त्याग करो एनु नाम महान तपस्या। अभी तपस्या करो के राग द्वेष ने कारण कि भोगना संस्कार ने कारण दुनियाना भिन्न भिन्न विषयों आपणा में भोग बुद्धि जन्मावे, अंते वखते एनो त्याग करो नाम छे तपस्या। स्वभाव विजय शौर्य, खरुण शौर्य कहो स्वभाव वासना तस्य विजय है प्रतिबंध एव शौर्य, न तो बाह्य विजय मात्र। आम शौर्य सुरवीरता कोने कहवाय, बाहर युद्ध रण मैदान अंदर सुरवीरता बतावे एने शौर्य कहवाय। पण अहीं शौर्य कोने कहेवामां आव्युं के भाई स्वभाव पर विजय प्राप्त करो, तो दुश्मन पर विजय प्राप्त करो जी बात है के वो जे स्वभाव पर। अरे भगवान कहो ना भगवत गीता काम एश क्रोध एश रजोगुण समुद्भव महाशनो महापापमा विद्येन मे वैरिणम, अंते थी महान वैरी कौन जे स्वभाव कहो वासना कहो काम क्रोध कहो राग एक ज वस्तु। वासना कौन कहवाय, स्वभावनी सूक्ष्म अवस्था ने वासना कहवाय, ई जारे स्थूल अवस्था प्राप्त करे त्यारे विचार वृत्ति ना रूप में जन्मे, एटले आपणा मन में जे के विचारो जन्मता होय छे एनी सूक्ष्म अवस्था ने वासना कहवाय। वासना होय आपणे खबर नहीं कई वासना होय, पण ई जारे वृत्ति ना रूप में व्यक्त थाय त्यारे आपणे एने व्यक्त अवस्था ने आपणे वृत्ति के विचार कहीए। तो स्वभाव स्वभाव ने टेव पण कहेवाय, जात जातनो स्वभाव थई गयो हो टेव पड़ी गई होय। ही कहे कि प्रश्न पूछे कि आई एम वेरी टॉकेटिव, हूँ तो बहु वाचा छू, बड़बड़ करवाने टेव पड़ी गई छे, बोल बोल करवाने टेव पड़ी गई, आनो स्वभाव। स्वभाव विजय, चलो अभी कोई टेव पड़ी गई होय तो हवे टेव माथी मुक्त थवू, आने पण अहींया आगळ शौर्य कहेवाय, मोटी शूरवीरता ए छे। स्वभाव विजय भवेत।
વલ્લભાચાર્ય મહારાજ પણ કહે કે છેવટે એ તો જાણે એમના યમુના સ્ટકમાં કહેતા હોય છે, ફલશ્રુતિમાં સ્વભાવ વિજય ભાવે વદતિ વલ્લભ, તો પોતાના સ્વભાવ વિજય પ્રાપ્ત કરો, ના મહાન શૌર્ય છે. એટલે આપણે આપણા સ્વભાવનું નિરીક્ષણ કરી કયા કયા પ્રકારની ટેવો પડી ગઈ છે, એટલે ટેવોમાંથી મનને મુક્ત કરો. પણ અહીંયા કહેવામાં આવ્યું સ્વભાવ વિજય હે, સ્વની વાસના એવા અર્થ કરવામાં આવ્યો એટલે મનને વાસનામાંથી, રાગ દ્વેષની વાસનામાંથી મુક્ત કરવું. તો એને કેવી રીતે મુક્ત કરવું ખબર છે? આપણા વાસના એટલે આ વાસના ત્રણ પ્રકારની હોય, સાત્વિક વાસના હોય, રાજસી વાસના હોય, તામસી વાસના હોય. એટલે મૂળ તો વિજય ક્ષણમાં પ્રાપ્ત કરવાનો છે, રજોગુણ ને તમોગુણની વાસનામાંથી. એટલે રાગ દ્વેષ કયા? તો કેવી રીતે? પ્રયત્નપૂર્વક સાત્વિક વાસનાઓને કેળવવી, આપણામાં સાત્વિક વાસના ઉત્પન્ન થાય એ પ્રકારનું કર્મ કરવું. વિવેક ચરણમાં કહેવામાં આવ્યું કે પ્રયત્ન એવું કર્મ કરવું, કારણ કે દરેક કર્મ આપણામાં કોઈ ને કોઈ પ્રકારની છાપ કે સંસ્કાર છોડીને જાય. તો આપણે પ્રયત્નપૂર્વક સાત્વિક સંસ્કારો જન્માવીએ, સાત્વિક વિચારો કરીએ, સદવિચારો કરીએ. એટલે એક રીતે આપણા મનને ઈશ્વરના વિચારમાં જોડવું, જપ વગેરેમાં જોડવું, એ રીતે પણ આપણે સાત્વિક વાસના જન્માવતા હોઈએ. સાથે સાથે સત્કર્મ કરવું, સત્કર્મ કરવાથી પણ સાત્વિક વાસના જન્મે. એટલે અંદર શું વાસના છે આપણે જાણતા નથી, એ વાસનાઓ જાત જાતના વિચારોમાં પરિણમે, એ વિચારો કર્મમાં પરિણમે. પણ આપણે કાયદો હાથમાં લેવો, ટૂંકમાં આપણે પ્રયત્નપૂર્વક સાત્વિક વાસનાઓ જન્માવી, તેથી પેલી રજોગુણી તમોગુણી વાસના છે એને ક્ષીણ કરતી જાય. એમ કરીને પોતાના મનને સાત્વિક બનાવવાનો સ્વભાવ આવી જાય. આ સાત્વિક મન બને એટલે આપોઆપ આપણે કાબુમાં આવી જાય. સત્વનો સ્વભાવ જ એવો છે કે શાંત હોય, પ્રસન્ન હોય, અનુકૂળ હોય. સ્વભાવ વિજય આપણા સ્વભાવ પર વિજય, એટલે કે ટૂંકમાં આપણા મનને સાત્વિક બનાવવું. રજોગુણ તમોગુણ જે છે એને ધીમે ધીમે આપણે ક્ષીણ કરીને મનને સાત્વિક બનાવવું. પછી આવી ફરિયાદ રહે કે બહુ બધું કારણ ટેવ પડી ગઈ છે. આ તો ખાલી દ્રષ્ટાંત, એમાં કઈ એમાં બહુ મોટી વસ્તુ નથી. પણ આ ટેવ શું બતાવે છે? અંદર કઈક મુશ્કેલી હોય છે, ટૂંકમાં બોલ્યા વગર ના ચાલે, અંદર કઈક અજંપો હોય, મુખ્યત્વે કઈ અસંતોષ હોય કે અજંપો હોય. આ અજંપો છે, અસંતોષ રજોગુણ બતાવે છે. એટલે સત્વગુણ જેમ જેમ કેળવીએ તેમ તેમ આંતરિક અજંપો કે અસંતોષ ઓછો થતો જાય. તો આપોઆપ જ પેલી કમ્પલસિવ, ટૂંકમાં આપણે કાબુ રાખી ન શકીએ આપણા બોલવા પર, વિચારવા પર, કરવા પર, ધીમે ધીમે એ રજોગુણ તમોગુણ બતાવે છે. સાત્વિક વાસના સ્વભાવ વિજય શૌર્યમ સત્યમ ચ સમદર્શનમ, સત્ય વ્યાખ્યા કરીએ, સમમ બ્રહ્મ તસ્ય દર્શનમ આલોચનમેવ સત્યમ. ટૂંકમાં સત્ય સ્વરૂપ સમદર્શનમ, સમ સ્વરૂપ સત્ય સ્વરૂપ પરમાત્માનું દર્શન કરવું એનું નામ સત્ય છે. એ તો ખરું જ હવે, પણ અહીંયા કે દર્શનમ આલોચનમેવ, સર્વત્ર પરમાત્માનું આલોચન કરો. સમમ સર્વેશ ભૂતેશુ તિષ્ઠંતમ પરમેશ્વરમ, પ્રાણી માત્રમાં દરેકે દરેક પદાર્થમાં સમાન ભાવે રહેલો પરમાત્મા છે એને જોવાનો પ્રયત્ન કરવો એનું નામ સત્ય કહેવાય. કે સત્યનો મૂળ અર્થ તો પરમાત્મા જ છે, એટલે સત્ય એટલે પરમાત્મા જ થાય. પણ એ સત્ય એટલે માત્ર યથાર્થ ભાષણમાં નહીં, પરંતુ મુખ્ય અર્થમાં સત્ય લઈએ તો જે અર્થ ગાંધીજી લેતા હોય છે, એમનું સત્ય એમ ચોવી ન કરવી, તમે સત્યનું સાંભળો ને એમનું તો સત્ય એટલે એવી વ્યાખ્યા કરી. આ સત્ય શબ્દ સતમાંથી બનેલો છે, એ સતનો અર્થ પરમાત્મા થાય છે. અને માટે સત્ય એટલે જીવનમાં પરમાત્મા હોવો, ટૂંકમાં પરમાત્મા જીવનનું ધ્યેય છે, એ પ્રકારે જીવન જીવવું એને સત્ય કહેવાય. તો ભગવાન જીવનનું ધ્યેય છે, એટલે સ્વાતંત્ર્ય વાતંત્ર્ય બધું સાધન જ છે. હું તો પોતાની જાતને એ સત્યના સાધક માનતા હતા, એટલે કહ્યું ને કે ભાઈ સત્યના પ્રયોગ જીવનમાં, સત્યના પ્રયોગ એટલે સત્ય એટલે યથાર્થ ભાષણ તો ખરું, પણ જોડે જોડે
सत्य એટલે પરમાત્માની પ્રાપ્તિના પ્રયોગ એટલે જીવનને પરમાત્મ નિષ્ઠ બનાવવું જીવનને પરમાત્માની પ્રાપ્તિનું સાધન બનાવવું એ ખરેખર સત્ય જીવન કહેવાય એમાં સત્ય બોલું અહિંસા એટલે કોઈ હિંસા ન કરવી આ બધા સાધનો બની જાય આ બધા સત્ય હિંસા વગેરે સાધન બની જાય એ સત્ય સ્વરૂપ પરમાત્માની પ્રાપ્તિ માં ખરેખર તો એને સત્ય કહેવાય કે જેનો સત્ય નિષ્ઠા હોય એક જ વસ્તુ આપણા જેનું ધ્યેય હોય તે છે સત્ય સ્વરૂપ પરમાત્મા જે કે કરો યત કરોસી યદશનાસી યજ્જોસી દદાસી યત યત તપસ્યસી એટલે જે કઈ કરે એ બધા ભગવાનને માટે કરવામાં આવે સમગ્ર જીવન જેવી રીતે યાત્રા કરતા હોઈએ ત્યારે જે કઈ આપણે કરીએ બધું યાત્રા માટે હોય ભલે ને કૈલાસ માન સરોવર જેવું છ મહિના પછી જવાનું હોય આજથી ચાલુ થઈ જાય મનની અંદર તૈયારી ચાલુ થઈ જાય રોજ ભાઈ 10 કિલોમીટર ચાલો 8 કિલોમીટર ચાલો જરા થોડું બ્લડ પ્રેશર નોર્મલ કરો શ્વાસોશ્વાસ આપણા શ્વસન તંત્ર ને જરા થોડું મજબૂત બનાવો વગેરે વગેરે પછી તે શું જોઈએ કેવા કપડા જોઈએ ફલાણો જોઈએ વગેરે આ બધા પ્રકારની તૈયારી આ બધું શું છે એ મૂળ જે ધ્યેય છે યાત્રાનું એને લગતી વસ્તુ એટલે એને પણ સત કહેવામાં આવે એટલે પ્રશસ્તે કર્મણે તથા સત શબ્દ આપણે એ પ્રકારનું કર્મ કરીએ જે સત્યને અનુરૂપ હોય એને પણ સત્ય કહેવામાં આવ્યું એટલે અહીંયા આગળ સત્ય સ્વરૂપ પરમાત્માનું દર્શન આલોચન સર્વત્ર પરમાત્માના દર્શન કરવાનું જે બુદ્ધિનો પ્રયત્ન છે એને પણ સત્ય કહેવામાં આવ્યું આ પ્રકારનું એક એટલે સત્ય વિષયત્વાત સત્યમ ન તો યથાર્થ ભાષા માત્રમ ટૂંકમાં આપણે સાચું બોલીએ એને સંતોષ માનવું ના જોઈએ આપણે સત્ય છે એટલે હું સાચું બોલું છું મારા મારી સત્ય છે એવો સંતોષ ના લેવો જોઈએ મારું જીવન સત્ય સ્વરૂપ પરમાત્માને સમર્પિત થયું છે અને મને જે કઈ કરું છું એની પાછળ એ જ માત્ર એક ધ્યેય છે તો એને આપણે સત્ય જીવન કહી શકીએ સત્યમ ચ સમદર્શનમ પછી આગળ કહે છે ऋतम च श्रुता वाणी कवि परिकीर्तिता कर्म स्वसंगम शौचं त्याग संन्यास उच्यते ऋतम ऋतम वदिष्यामि सत्यम वदिष्यामि आ मृतम ने सत्यम में अवांतर भेद छे ऋतम न अथवा सत्य ज थाय एटले मात्र ऋतम शब्द नो प्रयोग तो त्यां सत्य समझी शकाय ऋतम वदिष्यामि सत्यम वदिष्यामि क्या शंकराचार्य महाराजे वर्त कर्यो के ऋतम एटले शास्त्र में जे उपदेश करवामां आव्यो छे ए प्रकारे विचारवुं ऋतम અને સત્ય એટલે એ પ્રકારે આચરણ કરવું એનું નામ સત્ય એટલે આચરણના સ્તરે હોય એને સત્ય કહેવામાં આવ્યું વિચારના સ્તરે હોય એને ઋતમ કહેવામાં આવ્યું એટલે ઘણી વાર શું થતું હોય છે કે ઘણા લોકો સંતોષ માનતો કે હું તો સ્વામીજી જેને સાચું માનું એ જ કરું બહુ સારી વસ્તુ છે પણ ભાઈ તું જેને સાચું માને છે એ શાસ્ત્ર અનુરૂપ છે કે નહીં શાસ્ત્ર જેને સાચું માનતો હોય એને આપણે સાચું માનીએ પછી આચરણ કરીએ તો બરોબર છે મારી કપોલ કલ્પિત સત્ય હોય મારા જાત જાતના સિદ્ધાંતો હોય ઘણા લોકો પોતાના સિદ્ધાંત પ્રમાણે જીવન જીવે એમનો સિદ્ધાંત બહુ વિચિત્ર હોય છે હું તો સિદ્ધાંતને વરલું એટલે કયો સિદ્ધાંત પ્રમાણે એ સિદ્ધાંત છે ને એ શાસ્ત્રનો સિદ્ધાંત છે માત્ર તમારો મને ગણંત સિદ્ધાંત નહીં ઋતમ એટલે શાસ્ત્રનો સિદ્ધાંત છે એ તમારો સિદ્ધાંત એટલે આપણા મનની સમજ શાસ્ત્રની સમજને અનુરૂપ હોય તો એટલે આપણે જાણતો વિધિ કોને કહેવાય નિષેધ કોને કહેવાય આ પ્રકારના જ્ઞાનને ઋતમ કહેવાય પછી એ વિધિ અને નિષેધને અનુરૂપ આચરણ કરવું એને સત્ય કહેવાય એવી ઋતમ અને સત્યમની આવી આ પ્રકારની અવાંતર ભેદ એટલે શું છે એક આંતરિક ભેદ કારણ કે મનના સ્તર જે છે સત્ય એને ઋતમ કહ્યું અને આચારના સ્તરે સત્ય છે એને સત્ય કહ્યું અહીંયા સત્ય અને ઋતમ વ્યાખ્યા જુદી કરવા હોય સત્યમ ચ સમદર્શનમ આ સત્ય એટલે સમ સ્વરૂપ પરમાત્મા છે બ્રહ્મ છે
दर्शन करू आलोचन करू। ऋतम कने क्या आयु ऋतम च सुनतावाणी कभी भी परिकीर्तिता। तो क्या भगवान के महात्मा हो भगवान पास बीजा कोई बात करे कभी भी परिकीर्तिता। तो भगवान पर कितनी नम्रता दाखवे के हे उद्धव भाई ऋतम का कौन हूँ ऋतम या व्याख्या शन अनुसार करो छु कभी भी परिकीर्तिता। कवि अर्थात महात्माओं ऋतम ने आ प्रकार की व्याख्या करी से एवं तेने कहो छो। मारी कोई स्वतंत्र का मन घड़ंत व्याख्या नहीं पर महात्मा कारण के अभी व्याख्या आपने जानी नहीं ऋतम च सुनुतावाणी। आम ऋतम व्याख्या में कई प्रमाण है सत्य जता परंतु समझना स्तर सत्य ही कहते सुनुताम वाणी सुनुता हित प्रिय यथार्थ विषयावाक इति ऋतम। इले आपने जेने सत्य कहू એટલે સ્મૃતમ મંગલે પ્રિય સત્રે વચસ્યમે મેદિની। આ મેદિની નામનો એક શબ્દકોશ છે એમાં ઋતમ શબ્દની વ્યાખ્યા કરવામાં આવી। સ્મૃતમ સ્મૃત કોને કહે એટલે કહ્યું ઋતમ જે સુનૃતા વાણી સુનૃતા એટલે કેવી વાણી તો કહે છે મંગલે સ્યાત મંગળમાં અથવા તો પ્રિય સત્ય વચસ્ય અપી પ્રિય બોલવું અને સત્ય બોલવું આ પ્રકારના વચન ને સુંદરતા કહેવામાં આવે। એટલે એ કહેવામાં આવે કે આ પ્રકારની વાણીને ઋતમ કહેવામાં આવે। હિત પ્રિય યથાર્થ વિષયા વાક કઈ વાણી તો કે યથાર્થ વિષયા જે છે એ પ્રકારે જાણીએ છીએ પ્રકારે બોલવું પ્રિય એ પણ પ્રેમથી બોલવું અને હિત એટલે કે એને હિત થતું હોય તો બોલવું। ભગવાન વાત કરી અનુદ્વેગન સત્યમ પ્રિયમ હિતમ છે એ પ્રકારની વાણી એને અહીંયા આગળ ઋતમ કહેવામાં આવે। એટલે કહે છે કે એટલું જે વાણીમાં પ્રિય પણ હોવું જોઈએ માત્ર સત્ય બોલવું નથી એના પૂરતું નથી પણ પ્રિય પણ હોવું જોઈએ એ તેને સત્યભૂત નિંદાયા નિવૃત્તિ। માણસો સાચું બોલે તો ધારો કે કોઈના દોષ હોય એ પણ આપણે કહી દઈએ સાચું કહું ભાઈ જો આવું છે મોડા મોડ કહી દો લોકો ઘણા લોકો આવા બધા પછી અભિમાન રાખના હું તો મોડા મોડ કહી દો સાચું હોય કહો પણ એ પ્રકારે એટલે જો કોઈનો દોષ કહીએ તો નિંદા થઈ ગઈ ને તો નિંદા પણ સાચી હોય શકે કોઈ નિંદા કરીએ એ પણ સાચી હોય પરંતુ આ વ્યાખ્યા પ્રમાણે એને ઋતમ ના કહેવાય એ કહે સત્યભૂત નિંદાયા તો તસ્યા સ્મૃતત્વ અભાવાત કે નિંદા કરી એ ભલે સાચા સાચું હોય પણ નિંદા રૂપમાં તો એ અપ્રિય થઈ પડે ને અને અપ્રિય વાણીને આપણે સુંદરત ના કહીએ એટલા માટે નિંદાનો ત્યાગ થઈ ગયો। તો ઋતમ એટલે સુંદરતા વાણી એટલે પ્રિય અને હિત યથાર્થ વિષયાવા એમાં પ્રિય પણ એટલે આ નિંદા તો ગઈ જીવનમાંથી સાચું હોય તો પણ એ અપ્રિય વાણી છે માટે એનો એમાં સમાવેશ ન થાય। એટલે કે ઋતમ કે સ્મૃતા વાણી કવિ ભી પરિકીર્તિતા કર્મસુ અસંગમ શૌચમ ભગવાન શૌચની પોતાની વ્યાખ્યા કરે છે। એટલે આમ તો વળી આગળ શૌચ આવી ગયું ખરું શેમાં આવ્યું નિયમમાં આવ્યું શૌચમ જપ તપ હોમ પછી આ પ્રકારે અને પણ અહીંયા પોતે વળી વ્યાખ્યા કરે છે કર્મસુ અસંગમ શૌચમ ત્યાં તો ટીકા કરે વ્યાખ્યા કરી કે શૌચ બે ભેદ છે અવાંતર ભેદ છે બાહ્ય અને આભ્યંતર શૌચ પણ એ વળી ભગવાન પોતાની વ્યાખ્યા કરે કર્મસુ અસંગમ શૌચમ ભાવે કર્મમાં આસક્તિ ન હોવે એને શૌચ કહેવામાં આવ્યું। કર્તૃત્વ અભિમાન રાહિત્યમેવ શૌચમ ન તો સ્નાનાદિના મલ નિરાકરણ માત્ર આમ શૌચ એટલે શુદ્ધિ કોને કહીએ સ્નાન વગેરેથી શરીર પર જે મળ હોય એને દૂર કરવો એને શૌચ કહેવામાં આવે એટલે મલ નિરાકરણને શૌચ કહેવામાં આવે પરંતુ નહીં એટલું નહીં પરંતુ આ કર્મ કરતી વખતે જે અશુદ્ધિ હોય છે કર્મ કરતી હોય જે મળ હોય છે એને મળને દૂર કરો એને શૌચ કહેવામાં આવે માત્ર શરીરના મળને દૂર કરો નહીં પરંતુ
कर्म करते वक्त ये मण है, ये क्यों मण है? कर्तृत्व बुद्धि आसक्ति क्या है? कर्म आसक्ति एटले आ प्रकार अभिमान हूँ कर्म करी रह्यो छुं। कर्तृत्व बुद्धि तो बधा में होय छे, पण एक प्रकार हूँ आ कर्म करी रह्यो छुं ए प्रकार एक सभानता आपणे शुं छे, दरेक वक्त करती वक्त बहु सभान बनी जाइए, एटले माटे घणी वार थतुं नथी आपणाथी, एटले स्टार्टिंग ट्रबल। घणा लोको त्यां बधा छोकरा ने ब्रह्मचारी बीजा आवी दे, पण कारण के सांज पड़े ने એટલે સત્સંગ થતો હોય, પછી લોકો ભજન ગાતા હોય અને વારો આવે, પણ ખબર છે કે આનો વારો આવે છે એટલે માણસ એની સ્ટાર્ટિંગ ટ્રબલ, ટૂંકમાં એક મિનિટ, બે મિનિટ, પાંચ મિનિટ વગેરે વગેરે, કારણ કે ઘણી એટલી બધી આપણામાં કોન્શિયસનેસ હોય, સેલ્ફ કોન્શિયસ, એટલા બધા આત્મસમાન હોય કે ભાઈ હું ગાઉં એટલે અમુક પ્રકારે જ ગવાવું જોઈએ, હું કરું આમ જ થવું જોઈએ, હું કરનારો છું, એને માટેથી આ પ્રકારે કર્મ આસક્તિ એટલે પોતાની જાતને એવી જોડી દેવી, એને કારણે કર્મની અંદર પોતાની છાપ હોવી જ જોઈએ, આ તો મેં કર્યું એ પ્રકારે હોવું જોઈએ, આમ કર્મમાં અહમને જોડવો। દરેક દરેક અજ્ઞાની મનુષ્યમાં કર્તૃત્વ બુદ્ધિ તો હોય છે, પણ કર્તૃત્વ સ્થૂળ જયારે બને અંતેથી એક કર્મ કરવામાં પણ અવરોધ લાવે, સાથે સાથે એ કર્મના ફળને આપણી સાથે જોડી દે, એટલે કર્મમાં જે કઈ દોષ રહેલા હોય પણ એમાં જોડાઈ દે આપણી સાથે, એમાં અવિરત અભિમાન કરવાને કારણે, એટલે કહ્યું કે ભાઈ કર્મ અભિમાન ન હોવો, બાકી કર્તૃત્વ બુદ્ધિ ન હોવી એ તો જ્ઞાનીનું લક્ષણ થઈ ગયું, પરંતુ કર્મ શું અસંગ અસંગમ ગીતામાં કહેવામાં આવ્યું કે કર્મ અને ફળ બધા બંનેમાં અસંગતા, કર્મ અસંગતા એટલે આ પ્રકારની કે આવું અભિમાન ન હોય, અભિમાન અભાવ, વધારે પડતી સભાનતા, વધારે પડતી પોતાની અંદર જોડવી, ટૂંકમાં હું જયારે કર્મ દ્વારા મારી જાતને માપું, કશામાં જોડવી એટલે શું? કર્મની આસક્તિ કોને કહેવાય? કર્મફળ દ્વારા મારી જાતને માપું, એટલે કર્મ સફળ હોય તો હું સફળ, કર્મ નિષ્ફળ હું નિષ્ફળ, એટલે શું થયું? કર્મફળ સાથે મારી જાતને જોડી, તેમ આ કર્મને જોડવું એટલે આ પ્રકારે હું કર્મ કરું ત્યારે આમ જ થવું જોઈએ, આમ ન થવું જોઈએ વગેરે વગેરે, આમ કરો વધારે પડે અભિમાનને આસક્તિ કહેવામાં આવે, કર્મ શું અસંગમ, આમ કરવામાં આસક્તિનો ભાવ અભિમાનનો ભાવ એને અહીંયા શૌચ કહેવામાં આવ્યો। તેનો અર્થ એ છે કે આ પ્રકારે જે આવી કર્મ જે મલિનતા મળે છે ને એનો આ પ્રકારે ત્યાગ કરવો, એટલે શું કરવાનું? ત્યારે ટૂંકમાં કર્મ કરતી વખતે હું તો ઈશ્વરનું નિમિત્ત છું, નિમિત્ત માત્ર ભવસભ્ય સાચે, ખરે કર્મ કરનાર તો ભગવાન છે। કઈ રીતે? કર્મની પ્રેરણા આપનારે ભગવાન છે, કર્મની શક્તિ આપનારે ભગવાન છે, કર્મની તક આપનાર ભગવાન છે, હું કોણ છું? ભગવાનના હાથનું નિમિત્ત છે। એમાં અભિમાન પણ સૂક્ષ્મ અભિમાન છે, અભિમાન કે હોય સાત્વિક અભિમાન હોય, ટૂંકમાં આપણે કર્તૃત્વ બુદ્ધિ તો ના જાય જ્યાં સુધી આપણે બ્રહ્મ જ્ઞાન ના થાય ત્યાં, પરંતુ જયારે કર્મ કરતા હોય ત્યારે પણ આપણા કર્તૃત્વને સાત્વિક બનાવવું, તો પછી એમાં એ પ્રકારનું અભિમાન ના હોય, આમ નમ્રતા હોય, નમ્રતાપૂર્વક કર્મ કરવું, ઈશ્વરનું નિમિત્ત જે પ્રકારે કર્મ કરવું, એને આપણે કહીએ કે કર્મ આસક્તિનો અભાવ, એને શૌચન ત્યાગ સંન્યાસ ઉચ્યતે। આમાં કહે છે આ શૌચમ, ઉદ્ધવ પૂછેલા અનેક પ્રશ્નમાં શૌચમ છે ને, આગળ જોઈએ ને તો અહીંયા ઉદ્ધવ પૂછ્યું નથી ભગવાનને શૌચમ એનું લક્ષણ કહેવાનું, એટલે કહે છે પૂર્વમ અપૃષ્ટસ્યાપિ શૌચસ્ય લક્ષણમ, ભગવાને તો પૂછ્યા વગર જ કર્યું, આના પ્રશ્ન વિબ્રુયુ કુરવ દીન વત્સલા, ગુરુઓ કેવો હોય છે? દીન વત્સલ હોય, આના પ્રશ્ન આપી, આમ તો પૂછેલું હોય એનો જ ઉત્તર આપવો જોઈએ, પણ ક્યારેક ક્યારેક ન પૂછ્યું એ પણ કહેતા હોય છે, એટલે એ દોષ નથી, કે ભગવાને કહ્યું શું કામ? પૂછ્યું છે નહીં, અગર શૌચનું પૂછ્યું નથી ને ભગવાન કેમ સામે ચાલીને કહે છે? દોષ કહેવાય તો કે નહીં, આ ગુરુઓ શિષ્યોને કહે એ દોષ નથી, તમને વાત્સલ્ય છે।
संन्यास એટલે કહે છે ત્યાગ સંન્યાસ ઉચ્યતે ઇહ મૂત્ર સર્વ ક્રિયા ફળ ત્યાગ સંન્યાસ ત્યાગ એટલે શેનો ત્યાગ ભાઈ કોઈ કઈ કામનાનો ત્યાગ હે સંન્યાસ અથવા ખરે સંન્યાસની વ્યાખ્યા ગીતામાં કરે કામ્યાનામ કર્મણામ્યાસમ સંન્યાસમ કવયો વિદુહ બધા કામ્ય કર્મ ત્યાગ કરવો એનું નામ સંન્યાસ અથવા સર્વ કર્મ ફળ ત્યાગમ પ્રાહુસ્ત્યાગમ વિચક્ષણા અથવા તો જે કઈ કર્મ કરો એમાં ફળનો ત્યાગ કરવો એટલે ફળ સાથે પોતાને જોડવું નહીં અથવા ફળ જે ભગવાનનો પ્રસાદ છે એ પ્રસાદ બુદ્ધિથી ફળને સ્વીકારી લેવું આમ કર્મની આસક્તિના ત્યાગ અને ત્યાગ ત્યાગ કે સંન્યાસ કહેવામાં આવ્યો એવું જ એ ભગવાન કહી રહ્યા છે કે કર્મની આસક્તિના ત્યાગ અથવા તો આ લોક અને પરલોકમાં ભોગની ઈચ્છાના ત્યાગને સંન્યાસ તો અહીંયા આગળ સંન્યાસ કહેવામાં આવ્યો ત્યાગ કહેવામાં આવ્યો અથવા કલત્રાદુ મમતા ત્યાગો વા ત્યાગ પુત્ર મિત્ર કલત્રા બધામાં મમતા ત્યાગ મારું છે એ મારાપણાના ત્યાગને પણ ત્યાગ કહેવાય સંન્યાસ કહેવાય ન ગૃહાદિ ત્યાગ માત્ર માત્ર ઘર છોડીને જતા રહ્યો વગેરેને માત્ર ત્યાગ ના કહેવાય સંન્યાસ ના કહેવાય પરંતુ આ મમકાર ના ત્યાગ એ ઘર છોડીને જતા રહીએ છે પેલો મમકાર જતો નથી હોતો ઘણી વાર એ કે જય સહેલો નથી જવો પણ ઘણા લોકો બધો પોતે કેટલો મહાન ત્યાગ કર્યો છે એની પણ ગાથા ગાતા હોય છે પણ લખે અંદર કે આટલો બધો ત્યાગ કર્યો સ્વામી જેવું ફલાણા ફલાણા અમેરિકામાં હતા નામ કરતા હતા ને પેલું કરતા જો ત્યાગ કરીને આવતા એ ટૂંકમાં આ એનો અર્થ કે ત્યાગ થયો નથી હજી મગજમાં રહી ગયું છે કે મેં ત્યાગ કર્યો એનો અર્થ થયો કે હજી પેલું એ ગયું ને એની કઈ કઈ ખોટ મનમાં રહી ગઈ હોય ને એટલે પણ આવી રીતે આમ ત્યાગ નો અર્થ માત્ર વસ્તુને છોડી દેવી ને એમાંથી મમતાનો ત્યાગ એ પણ એને ત્યાગ કહેવાનો અથવા તો કર્મફળની આસક્તિનો ત્યાગ અથવા તો ભોગ બુદ્ધિનો ત્યાગ એને અહીંયા એ પ્રકારના સંન્યાસને ત્યાગ એને એવા ત્યાગને સંન્યાસ કહેવામાં આવે ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે ઓમ શાંતિ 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 સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રયવિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ જન્માદ્યસ્ય યતોન્વયાદિતતઃ ચાર્થેશ્વવિજ્ઞેશ્વરાય તેને બ્રહ્મરુદાય આદિકવયે મુહ્યંતિ યત્સૂરયઃ તેજો વારિમૃદા યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકં સત્યં પરમ ધીમહિ ઓમ શાંતિ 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 હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ હરિ ઓમ